જય માતાજી બધા ગુજરાતી મિત્રોને। તો મિત્રો આપણી પીજે ટેકનિકલ યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત કરું છું। તો મિત્રો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો। તો મિત્રો આપણી ચેનલને મિત્રો જેને સબસ્ક્રાઈબ કરેલી છે એને બહુ દિલથી આભાર વ્યક્ત કરું છું। તો મિત્રો આપણી ચેનલમાંથી મિત્રો તમને પોસ્ટર એડિટિંગના મિત્રો અને લોગો એડિટિંગ, પત્રિકા એડિટિંગના મિત્રો વિડીયો જોવા મળશે મિત્રો। અને મિત્રો દરેક વિડીયોમાં મટીરિયલ મિત્રો ડાઉનલોડ કરવા મિત્રો મળશે મિત્રો। તો મિત્રો આજે મિત્રો આપણે બનાવવાના છીએ મિત્રો કરિયાણા સ્ટોર દુકાન માટે મિત્રો બેનર મિત્રો બનાવવાના છીએ મિત્રો। તો મિત્રો બેનરનું મટીરિયલ મિત્રો જે વપરાશે મિત્રો તેની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મિત્રો મળી જશે। અને મિત્રો બેનરની પીએલપી ફાઇલ મિત્રો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મિત્રો મળી જશે। તો મિત્રો પીએલપી ફાઇલ ઉપર મિત્રો પાસપોર્ટ લગાવેલો છે। તો મિત્રો વિડીયોને બરાબર જોશો તો તમને મિત્રો પાસપોર્ટ મળી જશે। અને મિત્રો તમે શીખી પણ શકશો આ ટાઈપનું મિત્રો બેનર બનાવીને હું તમને બતાવવાનો છું મિત્રો। તો મિત્રો એ એપ્લિકેશન મિત્રો તમારે ડાઉનલોડ કરવી પડશે, એનું નામ છે મિત્રો પિક્સલ એપ। તો તમારી પાસે મિત્રો પિક્સલ એપ ના હોય તો મિત્રો પિક્સલ એપની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મિત્રો। તો મિત્રો આપણે હવે જઈશું મિત્રો મોબાઈલની સ્ક્રીન ઉપર। તો મિત્રો મોબાઈલની સ્ક્રીન ઉપર આપણે આવી ગયા છીએ મિત્રો। તો સૌથી પહેલાં મિત્રો આ ટેક્સ્ટને મિત્રો આપણે ડિલીટ કરી લેવાના છે મિત્રો। આ ડિલીટ વાળા ઓપ્શન ઉપર ક્લિક કરીને મિત્રો તેને ડિલીટ કરીને પછી મિત્રો એ સાઈઝ વાળા મિત્રો ઓપ્શનમાં જઈને મિત્રો અહીંયા ક્લિક કરીને મિત્રો 1280 છે મિત્રો ત્યાં 720 કરી દેવાની છે। પછી મિત્રો ઓકે વાળા ઓપ્શન ઉપર ક્લિક કરી નાખવાનું છે। પછી મિત્રો એનો કલર મિત્રો આપણે સેટ કરવાનો છે મિત્રો। આ કલર મિત્રો મેં સેટ કરી નાખ્યો છે મિત્રો। પછી મિત્રો આની અંદર મિત્રો પ્લસ વાળા ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું છે। પછી મિત્રો આની અંદર મિત્રો આપણે લખવાનું છે મિત્રો શ્રી ગણેશ મિત્રો નમ। તો અહીંયા મિત્રો આપણે લખી લઈશું મિત્રો શ્રી ગણેશાય નમ। તો મેં મિત્રો લખી લીધું છે શ્રી ગણેશાય નમ। અને મિત્રો આ કોડ ઉપર મિત્રો મેં લખ્યું છે। તો મિત્રો તમને ગુજરાતી ફોન્ટમાં મિત્રો કોડ બનાવતા ના આવડતા હોય તો મિત્રો તેનો શોર્ટ વિડીયોની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મિત્રો મળી જશે મિત્રો। અને મિત્રો આપણે મિત્રો આમાં ફોન્ટ મિત્રો નાખીશું મિત્રો। તો મિત્રો આ બધા જ મિત્રો ગુજરાતી ફોન્ટ મિત્રો એનો મિત્રો અલગથી વિડીયો બનાવેલો છે મિત્રો। તો મિત્રો તેની લિંક મિત્રો ડિસ્ક્રિપ્શનમાં મિત્રો મળી જશે, ત્યાંથી મિત્રો તમે ફોન્ટને ડાઉનલોડ કરી શકો છો મિત્રો। તો મિત્રો આ રીતે મિત્રો ફોન્ટ આપણે સેટ કરી લેવાના છે। તો મિત્રો તમે દેખી રહ્યા છો શ્રી ગણેશાય નમ મિત્રો લખાઈ ગયું છે। પછી મિત્રો તેના કલર મિત્રો સેટ કરવાનો છે। પછી મિત્રો એનો કલર મિત્રો આ રાખી દેવાનો છે અને મિત્રો એને વચ્ચોવચ મિત્રો સેટ કરી લેવાનું છે। એને મિત્રો આ રીતે વચ્ચોવચ સેટ કરીને પછી મિત્રો પાછું પ્લસ વાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને મિત્રો અહીંયા મિત્રો તમારું નામ મિત્રો લખી લેવાનું છે। તો અહીંયા મિત્રો હું મારું નામ લખી લઉં છું। તો અહીંયા મિત્રો મેં કોડમાં નામ મિત્રો લખી લીધું છે મિત્રો। પછી મિત્રો પાછું ફોન્ટ વાળા ઓપ્શનમાં મિત્રો જઈને મિત્રો તેને મિત્રો ફોન્ટ મિત્રો મેં અંદર એડ કરી લેવાના છે। તો પછી મિત્રો આને આ રીતે મિત્રો સેટ કરીને મિત્રો આને મિત્રો આ રીતે અહીંયા સેટ કરી લેવાનું છે મિત્રો નામને। પછી મિત્રો એનો કલર મિત્રો આપણે જે મિત્રો સેટ કર્યો મેં એક એ જ કલર મિત્રો ત્યાં સેટ કરી લેવાનો છે। પછી મિત્રો પાછું પ્લસ વાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને મિત્રો આને થોડું મિત્રો આ સાઈડ લઈને મિત્રો આની વાર મિત્રો ડબલ વાર ક્લિક કરશો એટલે મિત્રો તમે આવી જશો આમાં। પછી મિત્રો અહીંયા મિત્રો તમારો મોબાઈલ નંબર મિત્રો તમારે લખી લેવાનો છે। તો મિત્રો મેં મારો મોબાઈલ નંબર અહીંયા લખી લીધો છે। તો પછી મિત્રો આમાં પણ મિત્રો આપણે ફોન્ટ મિત્રો એડ કરીશું મિત્રો। આ રીતે મિત્રો ફોન્ટ એડ કરીને મિત્રો આને આ રીતે નાના કરીને મિત્રો
નંબરને મિત્રો આ રીતે સેટ કરીને મિત્રો તેનો કલર મિત્રો જે મિત્રો બધામાં છે એ કલર મિત્રો એને પણ રાખી દેવાનો છે મિત્રો। તો પછી મિત્રો આ રીતે સેટ થયા પછી મિત્રો પાછો મિત્રો પ્લસ વાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને મિત્રો અહીંયા તમારા દુકાનનું મિત્રો તમારે નામ લખી દેવાનું છે દુકાનનું। તો અહીંયા હું મિત્રો મારી દુકાનનું મિત્રો જે નામ લખવાનું છે એ અહીંયા લખી નાખું છું। તો મેં મિત્રો ડાયરેક્ટલી કોડમાં મિત્રો લખીને લાવી લીધું છે। પછી મિત્રો આના ફોન્ટ મિત્રો આપણે સેટ કરવાના છે। પછી આના ફોન્ટમાં ઓપ્શનમાં જઈને મિત્રો માય ફોન્ટમાં જઈને મિત્રો તેમાં મિત્રો સારા ફોન્ટ મિત્રો લગાવી લેવાના છે। તો મિત્રો જય ગોગા કરિયાણા સ્ટોર મિત્રો લખાઈને મિત્રો આવી ગયું છે, તમે દેખી રહ્યા છો મિત્રો। પછી મિત્રો એનો કલર મિત્રો આપણે સેટ કરવાનો છે। એનો કલર મિત્રો સેટ કરવા માટે મિત્રો નીચે વાળામાં ક્લિક કરીને મિત્રો આ પ્લસ વાળા ઉપર ક્લિક કરવાનું છે। પછી મિત્રો આનો કલર મિત્રો આ રીતે આપણે સેટ કરી લેવાનો છે મિત્રો। જેમ મિત્રો હું કરું છું એ રીતે મિત્રો તમારે કલર મિત્રો સેટ કરી લેવાનો છે। એ રીતે કર્યા પછી મિત્રો નીચેના ભાગમાં મિત્રો લાલ રાખવાનો છે, હાવ મિત્રો સાવ થોડો લાલ, આ રીતે મિત્રો કલર ત્યાં સેટ કરી લેવાનો છે। પછી મિત્રો આને મિત્રો એ સાચું કર્યા પછી મિત્રો અહીંયા મિત્રો સ્ટોપ આપી દેવાનો છે મિત્રો। સ્ટોપ મિત્રો કલર વ્હાઇટ રાખવાનો છે। પછી મિત્રો આની 5 મિત્રો રાખવાની છે। પછી મિત્રો અહીંયા 3D વાળા ઓપ્શન ઉપર મિત્રો ક્લિક કરીને મિત્રો 3D ને મિત્રો ઇનેબલ કરી દેવાનું છે। પછી અહીંયા મિત્રો નીચે અહીંયા ક્લિક કરી લેવાનું છે। પછી મિત્રો અહીંયા તમારા અનુભવથી મિત્રો તમે રાખી શકો છો, એ સેટ મિત્રો કરી શકો છો। પછી મિત્રો આને મિત્રો આપણે આ રીતે મિત્રો 48 62 મિત્રો કરી દેવાનું છે। પછી મિત્રો આને મિત્રો આપણે આ રીતે લઈ લેવાનું છે અને મિત્રો આને મિત્રો એક પોઈન્ટ વધારી દેવાનું છે। પછી મિત્રો આને મિત્રો 200 ને મિત્રો 80 રાખી લેવાનું છે। એને મિત્રો 280 રાખી લેવાનું છે। પછી મિત્રો આને મિત્રો આ રીતે કંઈક સેટ કરી લેવાનું છે અને મિત્રો આ કલર મિત્રો આ રીતે તમારે આ રીતે મિત્રો સેટ કરીને મિત્રો ઓકે ઉપર ક્લિક કરી નાખવાનું છે। તો મિત્રો તમે જોઈ રહ્યા છો જય ગોગા કરિયાણા સ્ટોર મિત્રો સારી રીતે મિત્રો લખાઈને આવી ગયું છે। પછી મિત્રો અહીંયા મિત્રો આપણે પીએનજી ફોટા મિત્રો એડ કરવાના છે। તો મિત્રો ફોટા અને મિત્રો બધું તો ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપેલું જ છે મિત્રો। તો અહીંયા મિત્રો આપણે ફોટા ગેલેરીમાં જઈને મિત્રો લઈ લેશું। તો અહીંયાથી મિત્રો હું ફોટા લઈ લઉં છું। તો મિત્રો વિડીયોને મિત્રો લાઈક કરી નાખજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો। દરરોજ મિત્રો તમને આવા મિત્રો વિડીયો જોવા મળશે મિત્રો આપણી ચેનલ ઉપરથી મિત્રો। પછી મિત્રો આ ફોટો આપણે મિત્રો લઈ લઈશું। તો મિત્રો આ બધા પીએનજી મિત્રો છે, પીએનજી મિત્રો તમને ડાઉનલોડ કરવા મિત્રો મળશે મિત્રો। તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તેથી કરીને મિત્રો મારા વિડીયોની નોટિફિકેશન મિત્રો તમને સૌથી પહેલાં મિત્રો જોવા મળે મિત્રો। આપણો વિડીયો મસ્ત મિત્રો આવશે, સારું એડિટિંગ લઈને મિત્રો આપણે આવીએ છીએ મિત્રો। અને મિત્રો દરરોજ આપણો વિડીયો મિત્રો આવશે। તો મિત્રો હું અહીંયા 4 ફોટા મિત્રો સેટ કરી લઉં છું। આ રીતે મિત્રો 4 ફોટા મેં કરિયાણાનો જે સામાન આવે છે મિત્રો તેના મિત્રો સેટ કરી લીધા છે। આ રીતે મિત્રો જગ્યા કરીને આપણે ફોટાને મિત્રો સેટ આપણે કરી લઈશું મિત્રો।
પછી મિત્રો અહીંયા પ્લસવાળા ઓપ્શન ઉપર મિત્રો પાછા આપણે ક્લિક કરીશું અને મિત્રો આપણી દુકાનમાં જે મળતું હોય મિત્રો તે મિત્રો આપણે અહીંયા લખી લઈશું। તો મિત્રો આને આપણે ડિલીટ કરી લઈશું અને લખી લઈશું। તો મિત્રો અહીંયા મેં બધું લખી લીધું છે મિત્રો। મિત્રો આને ઓકે ઉપર ક્લિક કરીને મિત્રો આને આ રીતે મિત્રો આપણે સેટ કરી લઈશું મિત્રો। પછી મિત્રો આને મિત્રો ફોન્ટ સારા સેટ કરી લઈશું મિત્રો। તો પછી મિત્રો આને આપણે સારા ફોન્ટ હોય મિત્રો એ આપણે અહીંયા મિત્રો સેટ કરી લઈશું। પછી મિત્રો આને આ રીતે મિત્રો આપણે સેટ કરી લઈશું મિત્રો। અને પછી મિત્રો આની ઉપર આપણે ક્લિક કરીને મિત્રો આ વચલા માથે ક્લિક કરવાનું છે મિત્રો। તો મિત્રો આ રીતે મિત્રો લખાઈને મિત્રો બધું આવી જશે મિત્રો। તો મિત્રો આને આ રીતે મિત્રો મોટું કરી દેવાનું છે અને મિત્રો આને આ રીતે મિત્રો એ સેટ કરી લેવાનું છે। પછી મિત્રો આનો કલર મિત્રો આપણે મિત્રો બદલીશું મિત્રો। તો અહીંયા મિત્રો એના કલરવાળા ઓપ્શનમાં જવાનું છે અને મિત્રો તેનો કલર મિત્રો મેં રાખ્યો એ મિત્રો રાખી લેવાનો છે। અને મિત્રો પછી મિત્રો નીચે તમારું મિત્રો સરનામું તમારે લખવાનું છે મિત્રો। તો નીચે હું મિત્રો પેલો સ્ટોપ મિત્રો આ રીતે લઈ લેવાનું છે મિત્રો। આવું બોક્સ મિત્રો આ બોક્સ લીધા પછી મિત્રો એનો કલર મિત્રો આપણે લાલ મિત્રો કરી લેવાનો છે। લાલ કલર મિત્રો આ રીતે મિત્રો તમારે અહીંયા મિત્રો સેટ કરી લેવાનો છે મિત્રો। મિત્રો આ કલર આ રીતે મિત્રો તમારે સેટ કરી લેવાનો છે। પછી મિત્રો અહીંયા નીચે મિત્રો તમારે સરનામું મિત્રો લખી લેવાનું છે। તો મિત્રો પાછું પ્લસવાળા ઓપ્શન ઉપર મિત્રો ક્લિક કરવાનું છે ને પછી મિત્રો અહીંયા ડબલ વાર ક્લિક કરીને મિત્રો આ ટેક્સ્ટને ડિલીટ કરી દેવાના છે ને મિત્રો અહીંયા સરનામું આપણે લખી લઈશું મિત્રો। તો મિત્રો હવે ડાયરેક્ટલી કોડ બનાવી લીધો છે મિત્રો સરનામાનો। તો પછી મિત્રો આને ફોન્ટના મિત્રો આપણે બદલશું। પછી મિત્રો આને ફોન્ટવાળા ઓપ્શનમાં મિત્રો જઈશું અને મિત્રો આ રીતે મિત્રો આપણે ફોન્ટ મિત્રો સારા હોય મિત્રો એ મિત્રો અહીંયા એડ કરી લઈશું મિત્રો। મિત્રો મેં આ ફોન્ટ મિત્રો અહીંયા એડ મિત્રો કરી લીધા છે અને મિત્રો એને આ રીતે મિત્રો મોટું કરીને મિત્રો અહીંયા ગોઠવી લઈશું મિત્રો। હજી સુધી મિત્રો થોડું નાનું કરી લેશું મિત્રો। આ રીતે મિત્રો સેટ કરીને મિત્રો પછી મિત્રો જે બીજા બધા મટીરિયલ છે મિત્રો તેને મિત્રો લોક કરી લેવાનું છે। આ રીતે મિત્રો બધા લોક કરશો એટલે મિત્રો આડાવડું થશે નહીં મિત્રો તમારે। પછી મિત્રો જે લાલ કલરની મિત્રો પટ્ટી છે મિત્રો તેને મિત્રો આપણે લોક નથી માર્યું તો તેને મિત્રો આ રીતે આપણે આ રીતે નાનું કરીને મિત્રો તેને અહીંયા મિત્રો આ રીતે આપણે સેટ કરી લઈશું મિત્રો। પછી મિત્રો લાલ કલરની પટ્ટીને મિત્રો લોક મારીને મિત્રો સરનામું છે અને મિત્રો આ રીતે આપણે સેટ કરવાનું છે। મિત્રો આ રીતે સેટ થયા પછી મિત્રો તેને લોક મિત્રો તેનો મિત્રો કલર બદલવાનો છે। તેનો કલર મિત્રો આપણે રાખી દઈશું મિત્રો વ્હાઈટ। તો મિત્રો આ રીતે તમે વ્હાઈટ કલર મિત્રો રાખી લેશો એટલે મિત્રો થોડો સારો મિત્રો લાગશે। તો પછી મિત્રો એને પણ મિત્રો લોક કરી લેવાનું છે। તો મિત્રો તમે જોઈ રહ્યા છો મિત્રો આપણું બેનર મિત્રો તૈયાર મિત્રો થઈ ગયું છે। તો પછી મિત્રો હજી થોડું સેટ મિત્રો કરવાનું બાકી છે। તો મિત્રો આપણે સેટ મિત્રો કરી લઈએ છીએ। આને મિત્રો આપણે વચ્ચોવચ મિત્રો લાવવાનું છે। તો મિત્રો આની ઉપર ક્લિક કરીને મિત્રો એને વચ્ચોવચ મિત્રો લાવી દઈશું મિત્રો। આ રીતે મિત્રો એને વચ્ચોવચ મિત્રો આપણે ફિટ કરી લઈશું।
પછી મિત્રો તેને મિત્રો આપણે લોક કરીને મિત્રો આ મટીરિયલ છે મિત્રો એને હવે મિત્રો વ્યવસ્થિત રીતે મિત્રો આપણે સેટ કરી લઈશું મિત્રો। તો મિત્રો વ્યવસ્થિત રીતે મિત્રો આપણું મટીરિયલ જે છે મિત્રો એ વ્યવસ્થિત રીતે મિત્રો સેટ થઈ ગયું છે। તો મિત્રો આશા કરું છું કે વિડીયો મિત્રો સારો લાગ્યો હશે। તો મિત્રો આવા વિડીયો જોવા માટે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો। તો મિત્રો આપણે મળીશું મિત્રો બીજા વિડીયો સાથે। તો મિત્રો આપણે બીજું એડિટિંગ મિત્રો લઈને આવીશું મિત્રો વિડીયો શૂટિંગ પોસ્ટર મિત્રો। તો મિત્રો કાલે સવારે મિત્રો એનો વિડીયો મિત્રો આવી જશે મિત્રો। વિડીયો શૂટિંગ માટે મિત્રો બેનર બનાવીશું મિત્રો। તો મિત્રો આશા કરું છું કે વિડીયો સારો લાગ્યો હશે। તો મિત્રો આપણે હવે મળીશું મિત્રો બીજો વિડીયો સાથે મિત્રો। તો જય હિન્દ જય ભારત।